पर एक दिन आ समय अपना भाई समय नहीं तो थोड़ा टूंक में बात कर दूं। नाथियों ने अमलियों भाई भाई रात भागी बराबर मधुरी रात नो समूह नाथिया भाई जी मारी मेरड़ी आवी ने भेजी भाई मारा नाथिया जवलिया या जीगा छोड़ीने बिया जायजो होजे मारो दिकेरा आजीगा छोड़ी बेटा बिया जाए जो आया तो दुकार कार परवानो गाय होती नहीं बेची नहीं माताजी नो मेरड़ी नो कैंडियो नाथियो नवलियो भाई भाई धीरे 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 आयला जाता हो भाई नाने सी में मानो प्रेम जोयो नहीं बाप नो सायो ये जोयो नहीं मेरी आल ले नाथिया यवलिया धरती नी मालिक और कोई आपड़ू धनी नती माताजी नो कंडियो लेन धीरे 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 आयला जाता था भाई और सही तरह विचार नो धोम तड़को कि नाथियो नो भाई अवलियो रियो ने इने पानी में तरस लाई गई हैं के भाई मारो जीवड़ो रियो ने ई तो वियो जाई छे हैं के भाई आ कंडियो रियो ने जाली लागे वो हम જોયા હું છે ને ધીરે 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 હાલતા જાય નકડીમાં વાગડ આવી અને પાણીની ભરી લ્યો ભાઈ હા ત્યાં જોવા જાય ને એને વાત કરી છે કે ભાઈ માતાજીનો કંડિયો લ્યો ને હેઠો મેકતો જો હેઠો મેકી દઈશ ને તો આપણી દેવીનું બિહેણું અહીંયા થઈ જાય છે જ્યાં પાણી જોવા જાય ને ભાઈ તા તો મોટા ભાઈ ને તરસ ઉડી ગયો ભાઈ હા માતાજી નો મેરડી નો કંડિયો લ્યો ને નકડી વાવની મલિકો મેકી દીધો હે અને ભાઈ ભાઈ કારણ કે પાણી ની તરસ લાગી ગઈ જીવ આવે જીવ જાતો તો ભાઈ હા इंडिया ની માલિકો મેલડી નો અવાજ આવ્યો
મારે મેરડી ને રાવ બજાવવો છે બેટા નકલી વાવની માલિકો મેરડી થઈને પૂજાય મારા નાથિયા હવલિયા પણ બેટા જગતની માલિકો તારા માથે કોઈ 5 આંગળીનો વ્યવહાર કરે બેટા અને બેટા જગતની માલિકો તારા માથે દુઃખ પડે ને અને એ સમાની માલિકો મન નકલી વાવની મન મેરડી કહીને બેટા બોલાવજે અને બેટા જગતની માલિકો તો જાયલું બાવડું તો રેડું મેલી તો વેગરી રહું ને એ તની મન લખડીની મન મેરડી ને ખોડ ભરી જાય મેરડી તો મારા બાપ કટવારી મેરડી કયો તો ઈ છે નકલી વાવ વાળી મેરડી કયો તો ઈ છે આમ આવડિયારી મેરડી કયો તો ઈ છે હે અને આમ ટકાવારી મેરડી કયો તો મેરડી છે ભલા માણસો મેરડી તો મેરડી છે પણ જેના કુળમાં મેરડી પૂજાતી હોય ને અને બેટા જો એની વસ્તીની માલિકો જો અનેરા દુઃખ હોય જો પીને હાલી નો નીકળું ને તેથી મને મેરડીને તાજમ કોણ કરે હે મેરડીને તાજમ કોણ કરે હે જેમ જેમ સમય જાતો ગયો ને ભાઈ એક ભાઈ કાઠીની માલિકો કણવી અને એક કણની રાબડી કરીને ખાય અને બીજા કણની માતાજીનું તેલ સુગર અને અગરબત્તી લે ભાઈ પણ સમય એવો આવ્યો આની હવાર લગી શું બેદી લગી વાર્તા કરતો આ પૂરી નો થાય પણ આ તો ટૂંકમાં થોડી સમય એવો આવ્યો એટલે એમ સંભળાવવાનું રાત અને કે મારા એમ સંભળાવરાને રાજની માલિકો કાઈ કમી નથી રહેતી મારા પીરના મકાબરાની માલિકો હે આપણે કેમ ભુવાને બોલાવી બ્રાહ્મણને બોલાવી એમ એના કોશિશ કરીને બોલાવ્યા કે મારા આ પીર ફકીરની માલિકો કાઈ કમી નથી રહી ને મારા પીરના મકાબરાની માલિકો હે બાપો આમાં 9 ગુજના બેલા ઘટે છે હે બોલો તો ભાઈ રાજા કહેવાય એકને બોલાવી એક હાજર થઈ જાય કે જાવ 9 ગુજના બેલા લઈ આવો પણ અમુક ખાવા વાળા હોય પીવા વાળા હોય ઈ છૂટે ભલા માણસો હે આ વનરાયની માલિકો આગ લાગી ગઈ એમને નથી લાગી કવાડો લઈને જ જાતો હતો હે યોરિયો ને લાકડાનો ભારો લાકડા એમને નો કપાય દેવજીભાઈ હા પણ એમાં હાથો આપણો હોય હાથો હોય ને તો જ કપાય બાકી એમને નો વાટ લગાય લાકડાના ભારા વેચી ખાતો તો ભાઈ અને વનરાયની માલિકો હાલી નીકળો ને આખી વનરાઈ ને ખડખડ દાંત કાઢવા માંડી હે આખી વનરાઈ ખડખડ દાંત કાઢવા માંડી ભાઈ કે તારથી કાઈ નો થાય પણ ઓલો કાપીને હાથો નાખ્યો ને આખી વનરાઈ હતી ભૂલી થઈ ગઈ એમાં હાથા બનાયેલી મરી જાય નકલી વાવ રહી ને ઇને ખોદી નાખો 9 ગુજના બેલા ગાડી લ્યો હે કે જાવ ઈ નકલી વાવ ખોદી નાખો ભાગીને ભૂકો કરી નાખો જાવ 9 ગુજના
બેલા કાઢી આવો ઓલા તો ગાડા લઈને હાલી નીકળ્યા ભાઈ હા લગડી વાવ ખોદી નવું નવું ગુજના બેલા કાઢ્યા આમ નાથીઓ ને યવલિયો ભાઈ ભાઈ આયા આવતા હોય નાથીઓ યવલિયા ને વાત કરે પાયા તો દાદાજી આપણે રાબડી ખાઈ દી આજ તો આપણી દીવીએ કોકનું કામ કર્યું છે હે ભાઈ ઘણા દી આપણે રાબડી ખાઈ દી હે આ તો આપણી ગરીબની દીવીએ કોકનું કામ કર્યું લાગે છે આજ તો આપણે દાદાજીની ભૂખું ભાગશું મરનાથિયા જવલિયા આપણે દાદાજીની ભૂખું ભાગશું ભાઈ ભાઈ પણ જ્યાં ધીરે ધીરે પોઈગા ને નકડીમાં ભાગી ભૂખો કરી નાખી નવું નવું પૂજના બેલા કાઢી નાખ્યા હો ભાઈ હા હા ધરતીમાં ધરી પડ્યા અરે મારી જો મારી દેવી હોય ને કારણ કે મેં નાને થી મા બાપનો પ્રેમ જોયો નથી એક તારા આદરે એક તારા વિશ્વાસે મારી મેળવી અને આજ અમને રેઢા મિલી તું હાલી નીકળી હે પછી નાથ્યો નવલિયો ભાઈ ધરતીમાં ધરી પડ્યા અને વાણિયાની દુકાને ડેલી જતા હતા એક કણનું માતાજીનું તેલ ગુગર અગરબત્તી લેતા હતા એકની રાબડી કરીને ખાતા હતા પણ હવે કે આની રાબડી કરીને ખવાય નહીં હવે મરી જાવું છે મીઠાની પથારી ખરવી છે વાણિયાની દુકાને જઈને ઉભા રહ્યા હે આનું મીઠું આવે એટલું મીઠું દઈ દીધું જેટલું હે હવે જીવવું નથી મરી જાવું છે ઓલા વાણિયા પેલા ભાઈ કે તમે એક કણની કાટલીની માલિક એની રાબડી કરીને ખાવ છો અને માતાજીનું તેલ ને ગુગર લ્યો આજ ભાઈ કેમ લ્યો છો હે આજ મારી દેવી મેલડી હતી તો મરી ગઈ ને બુઢા પણ આવી ગયું મારી મેલડી હોય તો મારો પૂજી ખાવાનો આશરો જાયલી મારો નાથિયા યવલિયાનો નિયા કર્યો નહીં મારી મેલડી જો આવી હું તો સતી આંખે આંધળો છું નાથ્યો નવલિયો પણ જો આજ મેરડી રહીને ઈ સતી આંખે આંધળી થઈ જતી હોય તો આ મેરડીને પૂજીને શું કરવું છે હે અને સાદી હમારો ખાડો ગાયરો ભાઈ અને સાદી હમારો ખાડો ગારી ભાઈએ મીઠાની પથારી કરી નાખી હો ભાઈ હે મીઠાની પથારી કરી નાખી હવે મરી જાવું છે મરી નાથ દેવી તો રૂપિયા વાળાની નથી દેવી તો આઈને દુબરા બહુ વાલા આઈને ગરીબ બહુ વાલા હે એલા ઈને મેડી મિલો તો ને માયા મિલગત ધન દોલત ખોયડા ખેતરીને વાલા નો હે પણ ઓનો સાજન સાપરાની માલિકો રહેતો હોય ને એક ટકનું લાવીને એક ટકનું ખાતો હોય ને ઈને વાલો હોય મેરડીને ઓ ભાઈ હા ધર્મ રહ્યું નહીં વેચાતું ન મળે નોકર કમાઈ એવી કરાય આખું જગત યાદ કરે એલા ભાઈઓ તો યાદ કરે હગુ તો યાદ કરે પણ સમય આવે એટલે દેવીને હા આપરે ભાઈ હા દેવી ગોતવા જાય દેવી જગાડ્યા મરી ના જરી મારો હીરો વિયો ગયો મને દેવીને હારું લાગે નહીં મને દેવીને ગમ્યા નહીં આ એમના પવાણા નથી કહેવાતા મારા બાપ લખા બાપાના એમના પવાણા નથી કહેવાતા એનું નામ એમના નથી લેવાતું મારી માં રૈયા ડોશીનું હે એટલે ઈને કમાઈ એવી કરી છે ભાઈ હા ખેરણા યારા લઈને હથડીની માલિક રાવણ કર્યા મારી દેવી
દેવીને હકની ઘડી નો થાય હો વસ્તીની માલિકો દુખ હોય ને દેવીને હકની ઘડી નો થાય મારા ત્રિલોકના નાથ ભાઈ આ મારી મેરડી ઉગતાની દેવી મેરડીને હકની ઘડી થાયલી મારો નાથિયો જવલિયો મીઠાની પતારી કેરી છે મારો નાથિયો જવલિયો મરી જાય છે રાત વાગી બરાબર મધરી રાતો સવા મહિનો મારા નાથી આવલિયા ખાઈ લ્યો મારા દીકરા અરે મરી હવે તો સમય ગયો મારે કાંઈ ખાવું નથી મરી જવું છે અરે બેટા હું તમારી દેવી છું અરે મારી દેવી હતી તો મરી ગઈ હે મારી દેવીને તો બુઢા પણ આવી ગઈ જો મારા ભાગલે મારા બાપની દેવી હોય મારી મેરડી બેઠી હોય તો મારો પૂજી ખાવાનો આશરો યા મારી પૂજી ખાવાનો આશરો યો નો જાય મારી દેવી મેરડીને ખબર પડી ગઈ કે મારો નાથી અમલી હવે માનસે નહીં મરી જઈશો હે કાના જેતુજા પાયા જરી ઉભી રહી કોરી હાઈકનો દીકરો કાનો જેતુજી હા એના પાયા જઈને ઉભી રહી આલલ્યા મારા કાના જેતુજા મારા દીકરા મારો નાથિયો જવલિયો મરી જાય છે મારા નાથિયા જવલિયાએ મીઠાની પતારી કરી મારી દેવી નિયા નો કરને તો મારા નાથી આવલિયાને આ જીગા માથે રહેવું નથી મરી જાવું છે પણ કાના દેતરુજા પાયે જઈને ઉભી મારા કાના દેતરુજા મારા દીકરા મારો નાથી આવલિયો જો બેટા હાથે ભરાણો છે આ તો ધર્મ છે હો ભાઈ પીરનો મકાબરો આખો આખો પડીને આવી જાય પીરનો મકાબરો હાથમાં લઈ અને આઈલિયા ઉપાડી મેકી દીધો આમ એમ સંભળાવરાને ખબર પડી ગઈ ને કે આપણો પીરનો મકાબરો ક્યાં હે કેલા આ તો નકદી વાવની મલિકોની બાજુ પડ્યો છે કે જાવ લેલા જમલાની તોપુ ગોઠાવો અને ઈ ભાગીને ભૂકો કરી નાખો લીલા જમલાની તોપુ ગોઠાવો ને કાના જેતુજા ને બોલા હાલને મારા કાના જેતુજા આવ્યા હાલને મારા દીકરા એક તારો વિશાખો લઈ લે બેટા અરે મળી ઈ તો લેલા જમનાની ટોપું અને મારા પાસે તો એક જ ટોપ છે ઈનો ઈને આપણે ભોગી દી ખરા અને બેટા મારા કાના દેતુજા બેટા એક ઈશાકો ઈ ચડાવ અને બેટા જો આ જગતની માલિકો એમ સંભળાવવાનું રાજ લેવા દઉં ને અને ભાગીને ભૂકો ન કરી નાખું ને તો મન મેરડીને ઓળખે કોણ હે રાજા કરી ફેરાવી દે ભાઈ પણ આના સિલે સિલે હાલવું પડે એના માર્ગે માર્ગે હાલવું પડે બાકી કઈની ચૂકી જાવ ને તો કોટિયા થાવ ભાઈ આ તો 100 ધારી તલવાર છે 2 ધારી તલવાર છે જાતા કે
બાજુ જણાય નહીં અને પગે લાગી લેવાય, બે હાથ નમાવી દેવાય, ત્રીજું માથું નમાવી દેવાય. બાકી જાણે ને એ વિયા ગયા ભાઈ, જાણવા વાળા હતા એ તો વિયા ગયા. આને આને નથી કહેતા આગળના વડવા કહેતા શું કામ તને ઓય રીખી ઓર ખાઈ લી તને ભજી ભજાય લી મરી દીધી મરી મિઠડા મેરા વળલી કુંજડી મરી મિઠડા મેરા તોપો માથે તોપો આવે રે ભાઈ, એવી તોપ ચડાવે ને એવા ફુવારા કાના. પછી કાના દેત્રીજાને કીધું કે બેટા એક હિસાકો ચડાવી દે હે, અને બેટા જો એમ સમ મળાવાનું જો રાજ રેવા દઉં ને તો જગતની માલિક કોણ, મન નકટી વાવની મન મેરડીને ઓળખે કોણ બેટા. પણ આની તો ઘણી નામી વાત થાય છે દેવજી ભાઈ. કાના દેત્રીજાનો દીકરો નતો, દીકરો દીધો માતાજી એને ઘર થઈને પછી પૂજાડીએ છીએ ભેરી. પણ હવે આપણા ભાઈ સમય ટૂંકો છે.